कतारगाम फुलवाड़ा विस्तार में एक युवान की चप्पूना घा मारी ने निर्दय रीते हत्या कर देता पुलिस दौड़ती थी थी। रविवार रात्र थे हत्या पाछळ जूनी अदावत और हत्याखोरी विरोध होवानुं बहार आवी रह्युं छे। कतारगाम पुलिसे आ हत्याना केस में एक ज परिवार छ थी वधु लोकोनी धरपकड़ कर्या होवानुं पण जाणवा मळ्युं छे। आरोपीओना घरमांथी पोलीसने बे बंदूक मळी आवी छे। हाल हत्याना केसमां 8 થી 10 શખ્સોએ સામેલ હોવાનું પણ મરનારા ભાઈ સુમિતે જણાવ્યું છે। તેઓ મૂળ ઓડિશાના રહેવાસી છે અને વર્ષોથી સુરતમાં રહે છે। કતારગામના ગીતાનગરમાં ઘર નજીક પાનનો ગલ્લો ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે। રવિવારની રાત્રિએ ભોપાલ તુષાર અપ્પુ સહિત 8 થી 10 જણાઓ મહિલાઓએ ઘરેથી દુકાન પર જતા તેમના ભાઈને રસ્તે રોકી ચપ્પુ વડે હુમલો કરી તેને પતાવી દીધો। રસ્તા પર લોહીના ખાબોચિયામાં મળી આવેલા ભાઈ સંબિતની છાતીમાં ચપ્પુ ઘૂસાડેલી હાલતમાં મૃતદેહ જોઈ પરિવાર પણ શોકમાં ગરકાવ થઈ ગયો છે। કતારગામ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો દાખલ થયેલો છે। જે ગુનામાં ફરિયાદી શ્રી સુમિત ઉર્ફે પપ્પુ સુશાંત પાંડા નામે ફરિયાદ આપેલ છે, જેમાં ગઈકાલ રાત્રિના લગભગ 11 વાગ્યાની આસપાસ ફૂલપાડા ગીતાનગરમાં રહેતા તોમદર તુષાર ઉર્ફે મેંગી, જીગર ઉર્ફે સુનિયો, હિરેન છૂટતી, કલ્પેશ ઉર્ફે ભૂપો, ધર્મેશ ઉર્ફે અપ્પુ, દિવ્યેશ અશોકભાઈ છૂટતી નવે તમામ ભેગા મળી એકસમ થઈ પોતાનો સામાન્ય ઈરાદો પાર પાડવા માટે પ્રાણઘાતક હથિયારો ધારણ કરી સજ્જ થઈ અને ગેરકાયદેસર મંડળી રચી આ કામના જે ફરિયાદીશી છે એમના ભાઈ જે મરણ જનાર સંબિત ઉર્ફે રાજાનો કોલર પકડીને તું અહીંયાનો દાદો છે કેમ ફૂલ સ્પીડમાં ગાડી ચલાવે છે તેમ કહી એની સાથે ઝઘડો કરી અને જે પોતાની સાથેના જે હથિયારો હતા એના વડે એની પર જીવલેમ હુમલો કરી અને એનું મોત નિપજાવ્યું હતું। આ બાબતનો ગુનો કતારગામ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે અને આ ગુનામાં જે સંડોવાયેલા તમામ 6 આરોપીઓને કતારગામ પોલીસે એની ધરપકડ કરેલ છે અને જે ગુનામાં વપરાયેલા હથિયાર પણ રિકવર કરવામાં આવેલ છે। સાહેબ, જે મરણ જનાર છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ? હા, મરણ જનાર છે એના વિરુદ્ધમાં પ્રોહિબિશનના એવા 2-3 ગુના કતારગામ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે। હુમલાખોરો માથાભાર અને ગેરપ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે। 15 દિવસ પહેલા જ આખા પરિવારને માર મચાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી, જેને લઈને પોલીસ સ્ટેશનમાં અરજી કરાઈ હતી। રવિવારની સવારે પોલીસ સ્ટેશનમાં જવાબ લખાવીને આવ્યા બાદ રાત્રે જ તેના ભાઈની નિર્મમ હત્યા કરી દેવાઈ। પરિવારનો એક અગાઉ યુવાન બંદૂક સાથે પણ ઝડપાયો હતો। આ પરિવાર વિરુદ્ધ કતારગામમાં નોંધાઈ ચૂક્યા છે। તેમના ભાઈની હત્યાની પાછળ હપ્તાખોરીનો વિરોધ અને જૂની અદાવત પણ કારણભૂત હોઈ શકે। હુમલાખોરોમાં ભોપાલ તુષાર ઉર્ફે મેગી, અપ્પુ, દિવ્યેશ, જીગર, હિરેન, કુનાલ, રાજુ, અશોક, સુમન સહિત 3 જેટલી મહિલાઓનું પણ હોવાનું સામેલ છે। બ્યુરો રિપોર્ટ, ચેનલ આઈ વિટનેસ, સુરત।